અમારી આ યુટ્યુબ ચેનલ જોઈ રહેલા અમારા ખાસ વિદ્યાર્થી મિત્રો આપનું સ્વાગત છે। મિત્રો, ધોરણ 12 કોમર્સ વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની આપણે ચર્ચાઓ કરીએ છીએ। મિત્રો, આપ સૌ જાણો જ છો કે આપણે કંઈક વિશિષ્ટ આપવા માટે હંમેશા પ્રયત્નશીલ છીએ। આજે પ્રકરણ નંબર 11 ગ્રાહક સુરક્ષા, જેનો ગુણભાર 8 માર્ક છે, એવા પ્રકરણના VSQ MCQ 2 માર્કના પ્રશ્નો અને ટૂંકાક્ષરી પ્રકારની વાત આપણે આજે કરવાના છીએ। મિત્રો, આજની આ સફરને શરૂ કરું એ પહેલાં અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી ન હોય તો ખાસ કરી લેજો। તો ચાલો મિત્રો, આજની સફરને આપણે શરૂ કરીએ 2 માર્કના પ્રશ્નોથી।
ગ્રાહક સુરક્ષાને લગતા કેટલાક ટૂંકા પ્રશ્નો MCQ VSQ જોયા. તો મિત્રો, આવા જ વિડીયો માટે જોતા રહો અમારી આ ચેનલ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરો અને જોતા રહો હેમંત સર સોલંકી આ યુટ્યુબ ચેનલ. આભાર.